છે બધું પણ ગુજરાતમાં નથી, આઉટ ઓફ ગુજરાત. બીજા માટે તો વડતાલનો ઉત્સવ કેન્સલ કરવો પડે, ગ્રહણ આવી જાય તો.
વાસુદેવ હરે જય જય વાસુદેવ વાસુદેવ હરે જય જય વાસુદેવ હરે જય જય વાસુદેવ હરે જય જય વાસુદેવ હરે વાસુદેવ ગોવિંદ જય જય વાસુદેવ ગોવિંદ વાસુદેવ ગોવિંદ જય જય વાસુદેવ ગોવિંદ વાસુદેવ ગોવિંદ જય જય વાસુદેવ ગોવિંદ રાધે ગોવિંદ જય રાધે ગોવિંદ રાધે ગોવિંદ જય રાધે ગોવિંદ વૃંદાવન કંદ જય રાધે ગોવિંદ વૃંદાવન કંદ જય રાધે ગોવિંદ માધવ મુકુંદ જય માધવ મુકુંદ માધવ મુકુંદ જય માધવ મુકુંદ આનંદ કંદ જય માધવ મુકુંદ આનંદ કંદ જય માધવ મુકુંદ સ્વામિનારાયણ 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 ભગવાનની જય હરિ કૃષ્ણ મહારાજની જય લક્ષ્મીનારાયણ દેવની જય નરનારાયણ દેવની જય ધર્મ ભક્તિ વાસુદેવની જય ઘનશ્યામ મહારાજની જય ગોપીનાથજી મહારાજની જય મદન મોહનજી મહારાજની જય કુંજ બિહારી લાલની જય રાધારમણ દેવની જય રણ છોડ રાયની જય પાંચસો પરમહંસોની જય અષ્ટવંજન દેવની જય વિઘ્નેશ્વરાય દેવની જય લાજ મારી જય પ્રભુ તમારે હાથાજી મુજ અનાથ નાથ તમે છો નાથાજી સંકટ મારી સ્વામી રહેજો સાથાજી ગરીબની ગાથાજી ગાથ સુણિયા રે પાની ગુણની દેજો માયા મારો સોયવ ગુણ મારા શ્રી હરિ કરજો સહાય રમ ઉતારણ પતિત પાવન નિર્મલો સ્વગયાળ જોઈ હૃદય મુસાવરા સુધરી લેજો સંભાળ ઘડાયુવા ઘનશ્યામજી તમે બક્ષા કે આશ્રિતના પ્રેમ ગુના ગોવિંદ મારા બક્ષજો બહુરીતના તમારા ને તમ વિના નથી અન્ય કોઈ આધાર તે જણો છો જગદીશ તમે સુગમ વારંવાર જેના જે આશ્રિત છે પ્રભુ તે વિશે તેને લાજ તે વિના ત્રિલોકમાં એનું કોણ તો મહારાજ તે સારું હરિ તમને વળી વળી વિનંતી કરો અવર બીજા ઉપાયથી નથી આવતો દુઃખનું સ્વરૂપ જે કહેવાનું હતું તે કહ્યું હરિ કૃષ્ણ જોડી યુગાતા દિન બંધો નિરધાર જો મુજ નિષ્કુળ નદી નાનાદ હવે મારા Hare
કરુણા કરી વાંધો મંગળ મૂર્તિ ઉર્ધરી સર્વોપરી શ્રી હરિ નમ્યા કૌશલ દેશ વેશ ભટકનો લયજી તમારી ભર્યા રામાનંદ મળ્યા સતરમ ચલાવ્યો અગનાની મોટા કર્યા મોટા નરચાર્યા ગઢપુરે તેજી સદાની કરી અંતર ધ્યાન દયા નીલા હરિજોની નવસે પ્રમાણોચરે હરિકૃષ્ણ મહારાજની જય મંગળ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સ્વરૂપા ભક્તિ ધર્મ શ્રી હરિ સમો સદાય રૂપા પરમ દયાળુ છો તમે શ્રી કૃષ્ણ સર્વાધીશ પ્રથમ તમને પરણમો નમો વારંવાર શીશ તમેવ માતા પિતા તમેવ બંધો ચ સખા તમેવ વિદ્યા દ્રવ્યં તમેવ સર્વં મમ દેવ દેવ વિજાસિતાના સત્વનિહંત સદર્મ ભક્તિ રવણં વિરાગા દાતા સુમાના મનસે સિતાનાં તનોતુ પુરુષં અખિલ મંગલમ કાયેન વાચા મનસેન્દ્રિયવા ગોચરાત્મા વા પ્રકૃતે સ્વભાવા કરોમ્યન્നം સકલં પરસ્મૈ નારાયણાય સમર્પયામિ નારાયણાય સમર્પયામિ સ્વામિનારાયણ ભગવાનની જય લક્ષ્મી નારાયણ દેવની જય સૌને
સ્વામિનારાયણ નારાયણ નારાયણ तीर्थास्पदं शिवविरञ्चिनुतं शरण्यं ज्योत्यार्तिहं प्रणतपालभवाब्धिपोतं वन्दे महापुरुष ते चरणारविन्दम् वन्दे महापुरुष ते चरणारविन्दम् महाभारत 14 सोमवार आज सदगुरु श्री प्रेमानंद स्वामी बंधुना पदने रचना करेली विक्रम संवत 1880 गढ़पुर वचनामृत गढ़ा अंत्य प्रकरणनो કેટલા ચાલે ત્રીજું યાદ છે ભૂલાઈ જશે એક દિવસ ગયો એટલે ભૂલાઈ જાય પછી શું આવ્યું હતું ત્રીજું ચાલે છે ખબર એની અંદર શું ચાલે ખબર દુનિયાની બધી ખબર છે શું ચાલે મોદી સાહેબ ક્યાં છે ને ક્યાં જવાના એ બધી ખબર છે વચનામૃતમાં શું આવ્યું ખબર નથી સ્વામિનારાયણ ઇત્યાદિ ઘણા શ્લોકે કરી અને પ્રતિપાદન કર્યું છે જે ભગવાનના ભક્ત હોય તે જ્ઞાન વૈરાગ્ય કરી અને માયિક ઉપાધિને ત્યાગ કરી બ્રહ્મરૂપ થયા હોય તો પણ ભગવાન તથા ભગવાનના ભક્તને વિશે દયા અને પ્રીતિ તેણે યુક્ત હોય છે અને જે ભગવાનનો ભક્ત ન હોય અને કેવળ આત્મજ્ઞાનને વૈરાગ્ય કરી અને માયિક ઉપાધિને ટાળી દે સત્તા માત્ર ભક્ત હોય તેને તો સાધન દશાને વિશે ભગવાનની ઉપાસનાએ રહી દેવા જે કેવળ આત્મજ્ઞાની તેના સંગરૂપ કુસંગનો પાસ લાગ્યો છે માટે ભગવાનને ભગવાનના ભક્તને વિશે દયા અને સ્નેહ થતા નથી જેમ વાયુને અને અગ્નિને દુર્ગંધનો પાસ લાગે છે તેમજ એને કુસંગનો પાસ લાગ્યો છે તે કોઈ પ્રકારે ટળતો નથી જેમ અશ્વત્થામા બ્રહ્મરૂપ થયો હતો પણ એને કુસંગનો પાસ લાગ્યો હતો માટે શ્રી કૃષ્ણ ભગવાન ને તે ભગવાનના ભક્ત જે પાંડવ તેને વિશે દયા અને સ્નેહ થયા નહીં તેમ કેવળ જે આત્મજ્ઞાની છે તે બ્રહ્મરૂપ થાય છે તો પણ તેને કુસંગનો પાસ જતો નથી ને ભગવાનને ભગવાનના ભક્તમાં દયા અને સ્નેહ થતા નથી માટે ભગવાનના ભક્તને તો માયિક ઉપાધિનો સંગ મળી જાય છે તો પણ ભગવાન તથા ભગવાનના ભક્ત
તેની વિશે અતિશય દયા અને પ્રીતિ વૃદ્ધિને પામે છે, પણ કોઈ રીતે દયા તથા પ્રીતિ ટળતી નથી, અખંડ રહે છે એમ વાર્તા કરી. અને શ્રીજી મહારાજ જય સચિદાનંદ કહી અને પોતાને ઉતારે પધાર્યા. ઇતિ વચનામૃતમ ગઢડાંત્ય પ્રકરણનું ત્રીજું જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. મહારાજ કહે કે જીવાત્માને જ્ઞાન વૈરાગ્ય કરી અને માઈ ઉપાધિનો સંગ ટળી જાય છે, તો પણ સત્સંગનો પાસ લાગ્યો છે ટળતો નથી, અને તે બ્રહ્મરૂપ થાય છે, તો પણ નારદ સંકાદિકને સુખજીની પેટે ભગવાન તથા ભગવાનના ભક્તને વિશે અતિશય દયા અને પ્રીતિએ યુક્ત વર્તે છે. મહારાજે અહીંયા ભગવદ ગીતા અને ભાગવતના શ્લોકો ટાંક્યા છે. પરિનિષ્ઠિતોપી નૈષ્ણુયે ઉત્તમ શ્લોક લીલયા ગૃહિત ચેતા રાજર્ષે આખ્યાનમ યદહિતવા. કહેતા એ રાજર્ષે પ્રકૃતિના સત્વાદિક 3 ગુણથી પર અક્ષર બ્રહ્મની સાથે હું એકાત્મ ભાવને પામ્યો છું, તો પણ ઉત્તમ શ્લોક કહેતા ક્ષર અને અક્ષરથી પર એવા ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓથી આકર્ષિત થઈને મેં આ શ્રીમદ ભાગવત પુરાણનું અધ્યયન કર્યું છે. શું કહે છે? શું કીધું શ્લોકમાં? પ્રકૃતિના સત્વાદી 3 ગુણથી પર અક્ષર બ્રહ્મની સાથે હું એકાત્મતાને પામ્યો છું, તો પણ ક્ષર અને અક્ષરથી પર ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓથી આકર્ષિત થઈને મેં આ શ્રીમદ ભાગવત પુરાણનું અધ્યયન કર્યું છે. કોણ કહે છે? સુખદેવજી. બીજા શ્લોકમાં કહે છે હરે ગુણાક્ષિત મતિર ભગવાન બાદરાયણે અધ્યગાન મહદાખ્યાનમ નિત્યમ વિષ્ણુ જનપ્રિય. કહેતા એ રાજર્ષિ, એનો એ જ એનો અર્થ છે આત્મા રામશ્ચ મુનિયો. કહેતા સુત પુરાણ કહે છે કે અહંભાવ હૃદય ગ્રંથિથી રહિત અને પોતાના આત્માના સુખમાં જ રમમાણ એવા મુનિઓ પણ ભગવાન શ્રી હરિની નિષ્કામ ભાવથી ભક્તિ કરે છે. બ્રહ્મરૂપ થયા છે તો પણ ભગવાનની ભક્તિ નિરંતર કરે છે, કારણ કે ભગવાનમાં એવા દિવ્ય ગુણો રહેલા છે જે જ્ઞાનીઓને પણ આકર્ષે છે. શ્રીમદ ભાગવત પ્રથમ સ્કંદના 7મા અધ્યાયનો 10મો આ શ્લોક છે. ત્રીજું પ્રાયણ મુનિયો રાજન. સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે એ રાજન, નારદ આદિ ઋષિઓ આત્મ સ્વરૂપ થઈ ગયેલા હોવા છતાં પણ તેઓને ભગવાન અને ભગવાનના સંતો ભક્તોમાંથી પ્રીતિ મળતી નથી. નારદજી આજે પણ ભગવાનનું નામ સ્મરણ કરે છે, બ્રહ્મરૂપ છે તો પણ નામ સ્મરણ કરે છે અને ભગવાનને ભગવાનના ભક્તોમાંથી પ્રીતિ કરતી નથી. શ્રીમદ ભાગવત 11મો અધ્યાય 11મો સ્કંદ 1લો અધ્યાય અને 7મો શ્લોક. શ્રીમદ ભગવદ ગીતામાં પણ કીધું બ્રહ્મભૂતનો પ્રસન્નાત્મા ન શોચતી ન કાંક્ષતે સમઃ સર્વેષુ ભૂતેષુ મદ ભક્તિં લપ્તે પરા. કહેતા બ્રહ્મરૂપ થયો છે, આત્મ સ્વરૂપનો જેને સાક્ષાત્કાર થયો છે અને જેનું મન અતિશય પ્રસન્ન છે, કે કલેશ કર્માદી દોષોથી મન ક્યારેય કલુષિત નથી અને કોઈનો પણ શોક કરતો નથી, તેમ કોઈ પદાર્થને ઈચ્છતો નથી. સર્વભૂતમાં જે સમ છે કે કોઈનો પણ આદર નહીં કરનાર, અર્થાત સર્વ વસ્તુને તૃણવત માને છે, તે પુરુષ મારે વિશે પરાભક્તિને પામે છે. અર્થાત જેને આત્માનો સાક્ષાત અનુભવ થયો હોય તેને જ
અધિકાર થાય છે. આ ભગવદ્ ગીતાનો શ્લોક છે. 18મા અધ્યાય અને 54મો શ્લોક છે. બહુ સરસ શ્લોક છે આ ગીતાજીનો. કર્મયોગ્ય સ્વાધ્યાય એવું પોતાનું વિશુદ્ધ આત્મ સ્વરૂપ પરમાત્મા પ્રત્યેના સેવક ભાવથી ભાવિત એવું આત્મ સ્વરૂપ, જેને બ્રહ્મભૂત શબ્દથી અહીંયા કહેલું છે. અને સાધકના હૃદયમાં જ્યારે પોતાના સ્વરૂપનો એવો અનુભવ થાય ત્યારે એ પરમાત્માની પરાભક્તિનો અધિકારી થાય છે. સાતમા અવતારમાં મહારાજે આ શ્લોક કાઢ્યો છે કે જે બ્રહ્મરૂપ થયો એને જ શું છે? પૂર્ણ પુરુષોત્તમની ભક્તિ કરવાનો અધિકાર પ્રાપ્ત થાય છે. બ્રહ્મરૂપ થયા પછી તો એ અધિકાર પ્રાપ્ત થાય છે. વિચાર કરો, હજી આપણે તો ક્યાં આટા મારીએ છીએ? પછી તો એનો અધિકારી થાય પરમાત્માની ભક્તિ કરવાનો. બ્રહ્મરૂપ થયા પછી હજી તો આપણે 3 ગુણમાં 3 અવસ્થામાં આટા મારીએ છીએ. સ્થૂળ સૂક્ષ્મ કારણ, 3 દેહ, જાગૃત સ્વપ્ન સુષુપ્તિ 3 અવસ્થા અને માયાના 3 ગુણ સત્વ રજ અને તમ, એમાં આટા મારીએ છીએ. એમાંથી બહાર નીકળીએ પછી તો અધિકાર પ્રાપ્ત થાય. તો એ કઈ સ્થિતિએ પહોંચવાનું છે? આપણે તો સુરત જવું છે, અમદાવાદ જવું છે, વડોદરા જવું છે, અહીંયા જવું છે, પણ આત્મામાં રમમાણ નથી કરવું. આત્મરૂપ નથી થવું, બ્રહ્મરૂપ નથી થવું. એટલે બ્રહ્મરૂપ થયા વગર તો એનો અધિકાર પણ પ્રાપ્ત નથી થતો. શ્રી કૃષ્ણ ભગવાન ગીતામાં કહે છે, હું નથી કહેતો. મહારાજે વચનામૃતમાં કીધું છે. પછી મારો કાંઠો નહીં પકડતા કે આ સ્વામી આવો કહે છે. બધું ભગવાન કે છે, હું કહું છું. એટલે કર્મયોગમાં જે સાધકમાં ભક્તિના સંસ્કાર હોય છે તે ક્રિયા ત્યાગને કેટલું મહત્વ નથી આપતા, પણ ક્રિયાઓમાં રહેલા દોષ ત્યાગને મહત્વ આપે છે અને સંસારથી સંપૂર્ણ અલિપ્ત થઈ જાય છે. છતાં નિર્વાસનિક થઈ જાય છે તો પણ નિર્વાસનિકતાને સર્વસ્વ નહીં માની અને ભગવાન પ્રત્યેની પ્રીતિને જ સર્વસ્વ માને છે. જે નિર્વાસનિક થઈ ગયા છે, ગોપાળાનંદ સ્વામી, સચ્ચિદાનંદ સ્વામી, સ્વરૂપાનંદ સ્વામી, એની કેવી સ્થિતિ હતી બધાની? તો એ ભગવાનની પ્રસન્નતાને અર્થે ભગવાન જે કાર્ય શું તે કરતા જુઓ. નહીં તો એને શું જરૂર? એ તો આત્મામાં રમવાણ છે. એને તો કઈ 3 ગુણથી પર થઈ જાય. ઈચ્છિત જ્યારે દેહ મૂકવા ત્યારે દેહ મૂકી શકે. બ્રહ્મરૂપ સ્થિતિ થઈ ગઈ પછી એને ઈચ્છા મૃત્યુ થઈ જાય. જ્યારે ઈચ્છે ત્યારે દેહ મૂકે, સ્વતંત્ર થઈ જાય. તો એને પછી શું કરવાની જરૂર? તો એ બધા જો ભગવાનની પ્રસન્નતાને અર્થે ભગવાન જે કાર્ય સોંપે એ કાર્ય કરે છે અને અતિ પ્રેમથી કરે છે. આપણે કેમ કરીએ? ઘસરડા મારી કરીએ કે ઘસરડો કરીએ ખરા, પણ ઘસરડા મારી કરે. પણ એમની પ્રેમથી કે ભગવાન પ્રત્યેની પ્રીતિને જ સર્વસ્વ માને છે. ત્યારે મુક્તિમાં સંતોષ નથી, વિદેહ મુક્તપણામાં સંતોષ નથી, પણ છતાંય શું ઈચ્છે છે? પરાભક્તિ ઈચ્છે છે કે ભગવાનને વિશે મારે ગોપીઓના જેવી ભક્તિ થાય, સચ્ચિદાનંદ સ્વામી જેવી ભક્તિ થાય. કે કર્મયોગનું અનુષ્ઠાન કરતા કરતા મુક્ત દશા તો આવે છે, પણ મહત્વનું શું છે કે પરમાત્માની ભક્તિ પણ સાથે પ્રાપ્ત થાય. ખાલી મુક્તપણાને શું કરવું? એવા તો મુક્ત ઘણા થઈ ગયા કે જેને ભગવાનમાં ભક્તિ નહોતી જોતી. અસ્વત્થામાં બ્રહ્મરૂપ જ હતો, પણ ભગવાનમાં ભક્તિ નહોતી. આગળ ભણાવશે. એટલે જ્ઞાન માર્ગ એવું છે કે જડતાનો ત્યાગ કરવો એ મુખ્ય છે. અને નિષ્કામ કર્મ યોગમાં વ્યવસાયાત્મિકા બુદ્ધિ અર્થાત નિશ્ચિત ધ્યેયની સ્પષ્ટતા, સ્વાર્થ, મમતા અને આસક્તિનો ત્યાગ કરવો મુખ્ય છે. એમાં કર્મયોગમાં
કર્મયોગ કરીએ પણ મમતા અને આસક્તિનો ત્યાગ એમાંથી છોડવો એ મુખ્ય છે. ત્યારે બધા સંતો કર્મયોગ કરે છે પણ હવે એમાં જો આસક્તિ થઈ જાય તો એ બંધનરૂપ થઈ જાય. એમાં આસક્તિ થઈ જાય તો એ બંધનરૂપ થઈ જાય. મોટી મોટી સંસ્થાઓ આ છે તે છે સ્થાપના કરે પણ જો એમાં બંધાઈ જવાય તો હમણાં તો એમ કે આ સંસ્થા અત્યારે મૂકી તમે નીકળી જાવ તો નીકળાય. આ ગીતામાં એમ કહે છે મહારાજ કે કર્મયોગમાં મુખ્ય શું છે? સ્વાર્થ, મમતા અને આસક્તિનો ત્યાગ કરવો એ મુખ્ય છે. ભલે મંદિર કર્યા મહારાજે, જો નંદ સંતોએ મંદિરો કર્યા પણ આસક્તિ હતી જરાય. બ્રહ્માનંદ સ્વામીને કીધું ચાલવાનું તો થોડા પથ્થર અને પૂજા પેટી પોતે લેવા દઈ ગયા, બીજા પાસે મગાવી લીધા અને પોતે નીકળી ગયા. આ કર્મયોગ છે. એમાં આસક્તિ ના થવી જોઈએ. જે કોઈ કાર્ય ક્રિયા કરીએ પણ એમાં બંધાવું નહીં. બંધન થાય ત્યાં તકલીફ છે. એમાં કર્મયોગમાં આ મુખ્ય છે. એટલે જ્ઞાન માર્ગમાં પણ વિવેકપૂર્ણ જડતાનો ત્યાગ કરવા છતાં પણ ત્યાજ્ય વસ્તુના સંસ્કાર શેષ રહી જાય છે, જેને કારણે દાર્શનિકોમાં પણ મતભેદ ઉભા થઈ જાય છે. પણ પરમાત્મામાં જ્યારે એને પ્રીતિ થાય, ભક્તિ થાય, ત્યારે એ વસ્તુનો ત્યાગ થાય. પણ એ સિવાય એનો ત્યાગ કરવો એ કઠણ છે. જે વસ્તુઓ છૂટી જાય છે તેના સંસ્કાર શેષ રહેતા નથી, કારણ કે તેને સ્થાને પરમાત્માના સંસ્કાર આવી જાય છે. એ જગ્યાએ એને પરમાત્માના સંસ્કારો આવે છે. કે પ્રેમની પ્રાપ્તિ વિવેક સાધ્ય નથી, પરંતુ વિશ્વાસ સાધ્ય છે. ભગવાન પ્રત્યેના પ્રેમની પ્રાપ્તિ છે એ વિવેક સાધ્ય નથી, પણ વિશ્વાસ સાધ્ય છે અથવા આત્મીયતા સાધ્ય છે. વિશ્વાસમાં કેવળ ભગવાનની કૃપા ઉપર જ ભરોસો હોય છે. તેથી જેની અંદર ભક્તિના સંસ્કાર હોય છે તેને ભગવાનની કૃપા છે તે મુક્તિમાં સંતોષ નથી. ઉલટા મુક્તિના રસને ફીકો બનાવીને પ્રેમનો રસ, ભક્તિનો રસ પ્રદાન કરી દે છે. એટલે મુક્તિનો રસ અખંડ રસ છે, જ્યારે ભક્તિનો રસ અનંત રસ છે. ભક્તિનો રસ કેવો છે? અનંત રસ છે. કે ભક્તિ રસ છે સર્વથી શ્રેષ્ઠ છે. સંસારના સંબંધથી શું પ્રાપ્ત થાય છે? અશાંતિ પ્રાપ્ત થાય છે. સંસારના સંબંધથી અશાંતિ પ્રાપ્ત થાય છે. અને કર્મયોગ થી સંસાર સંબંધી વિચ્છેદ તથા પરમ શાંતિ મળે છે, જેને શાંત આનંદ કહેવાય છે. જ્ઞાન યોગમાં નિજ સ્વરૂપમાં સ્થિતિ થવાથી નિજાનંદ અર્થાત અખંડ આનંદની પ્રાપ્તિ થાય છે. ભક્તિ યોગમાં ભગવાનથી આત્મીયતા રૂપી એકતા થવાથી પરમાનંદ અનંત આનંદ મળે છે. આત્માની જ્યારે પરમાત્મા સાથે એકતા થઈ જાય ને પછી એને પરમાનંદ પ્રાપ્ત થાય છે. એનું વર્ણન શક્ય નથી. આ શું છે? અનુભૂતિ જ્ઞાન છે, અનુભૂતિનો વિષય છે. એ વર્ણન ન કરી શકાય. પરમાત્માની જ્યારે સાથે જ્યારે એકતા થાય ત્યારે એનું વર્ણન અશક્ય છે. એટલે શું છે? જે ભગવાન ભજે છે એ ગાલા થઈ જાય. હીરાભાઈ હતા એ શું કરતા? રાજરાણી હતા પણ રસ્તા ઉપર ભગવાનના કીર્તનો ગાતા. એની એકતા થઈ ગઈ હતી ભગવાનના સ્વરૂપમાં. પછી એને કઈ દેહભાન હતું નહીં. એ શું કરે છે? એને તો અખંડ બોલો પરમાત્માના આનંદનો રસ આવે, પરમાત્માના સ્વરૂપનો જ એને રસ પ્રાપ્ત થાય. પછી એને કોઈ ગતાગમ રહેતી નથી. એટલે જ્ઞાન યોગમાં નિજ સ્વરૂપમાં સ્થિતિ થવાથી નિજાનંદ અર્થાત આનંદ મળે છે, અને ભક્તિ યોગમાં ભગવાનથી આત્મીયતા રૂપી એકતા થવાથી પરમાનંદ પ્રાપ્ત થાય છે. અને બ્રહ્મ ભાવમાં બે વસ્તુ રહેલી છે કે સંપૂર્ણ દેહ ભાવથી રહિત વિશુદ્ધ આત્મ સ્વરૂપ અનુભવ,
ઉપરાંત શ્રેષ્ઠ એક સ્વરૂપ અનુભવ અર્થાત મારું વ્યક્તિત્વ સ્વતંત્ર વ્યક્તિત્વ નથી, પરંતુ શું થાય છે, હું પરમાત્માનો દાસ છું એવી પોતાના સ્વરૂપમાં અનુભૂતિ થઈ. હું પરમાત્માનો દાસ છું, આપણને એવી અનુભૂતિ થાય. હું પરમાત્માનો દાસ છું એવી અનુભૂતિ હજી આપણને થતી નથી. એટલે જેને એવી અનુભૂતિ થાય તેને બ્રહ્મભૂત શબ્દથી બતાવી છે. બ્રહ્મભૂત તેને જ પરમાત્માની ભક્તિનો અધિકારી બતાવ્યો છે. અને આવી સ્થિતિ જ્યારે થાય છે ત્યારે એ ક્લેશ કર્માદી દોષોથી રહિત પ્રસન્નતામય બની રહે છે. રાગાદી દોષોથી દૂષિત ચિત્તમાં પરમાત્માનો આવિર્ભાવ ક્યારેય થતો નથી. જ્યાં સુધી રાગાદી દોષો છે અંતરમાં, ત્યાં સુધી પરમાત્માનો આવિર્ભાવ અંતરમાં થતો નથી. જ્યાં સુધી અંતઃકરણ સ્વચ્છ નહીં થાય, નિર્વિકાર નહીં થાય, ત્યાં સુધી પરમાત્માનો છે રહેલા છે અખંડ, પણ આપણને એ દેખાશે નહીં, આપણને એની અનુભૂતિ થશે નહીં. કેમ? હજી અંદર કલેશ પડ્યો છે, દોષો પડ્યા છે, બીજા પ્રત્યે એના રાગ દ્વેષો ભરેલા છે. આપણો અંતર છે એ કલેશાદિથી દૂષિત છે, અને દૂષિત અંતરમાં ભગવાન ક્યારેય દેખાય નહીં, ક્યારેય એનો સાક્ષાત્કાર અનુભવ ન થાય. ભગવાન તો રહેલા છે પણ કે પરમાત્માની સાક્ષાત અનુભૂતિ થતી નથી. અને જ્યારે ક્લેશ કર્માદી દોષોથી રહિત થશે ત્યારે જ પરમાત્માનો સાક્ષાત્કાર થશે. કે કલેશ કર્મ વિપાક આશ્રય આ બધા શું ચિત્તના દોષો છે, અને તેમાં અવિદ્યા અહંકાર મમતા રાગ દ્વેષ અભિનિવેશ આ પાંચ ક્લેશ કર્મ એ પુણ્ય પાપરૂપ છે. જાતિ આયુષ્યને ભોગે એ વિપાકનું સ્વરૂપ છે. આશ્રય એટલે સંસ્કારો અથવા તો વાસના, એટલે આ બધાથી દૂષિત ચિત્તમાં પરમાત્માનો આવિર્ભાવ થતો નથી. એટલે મહારાજે 116મા શ્લોકમાં શું કીધું? નિજાત્માનં બ્રહ્મરૂપં દેહત્રય વિલક્ષણં વિભાવ્યતે કર્તવ્યા ભક્તિ કૃષ્ણસ્ય સર્વદા. પોતાના આત્માને બ્રહ્મરૂપ માની અને પછી બ્રહ્મરૂપ કરી અને ભગવાનને વિશે નિરંતર ભક્તિ કરવી. કેવી રીતે કરવાનું કીધું? બ્રહ્મરૂપ થઈને કરવાનું કીધું છે. એ શ્લોક તો આપણાથી પડતો નથી, આપણે બ્રહ્મરૂપ થતા નથી. માનસે કરીએ ત્યારે હજારો વિકલ્પો આવે, પૂજા કરીએ ત્યારે બધું ઘણું બધું દેખાય સાથે ભગવાનની સાથે. હાથમાં માળા હોય ને બુદ્ધિ ધંધામાં હોય. જ્યાં સુધી બ્રહ્મરૂપ નહીં થઈએ ત્યાં સુધી પરમાત્માનો સાક્ષાત્કાર થશે નહીં. એટલે આ બધાથી દૂષિત ચિત્તમાં પરમાત્માનો આવિર્ભાવ થતો નથી. પ્રસન્ન ચિત્ત થઈ, બ્રહ્મ સ્વરૂપ થઈ, કોઈ પણ વસ્તુનો શોક કરતો નથી, કોઈ પણ માલિક પદાર્થને ઈચ્છતો નથી, ત્યારે એનું ચિત્ત પ્રસન્ન રહે છે. મનની ઈચ્છાઓ, માહિક વસ્તુઓની પ્રાપ્તિની ઈચ્છાઓ છે એ જ્યાં સુધી નાશ ન પામે ત્યાં સુધી એ પ્રસન્ન જીવ પ્રસન્ન થતો નથી. માહિક વસ્તુ કદાચ મળે ને આપણે પ્રસન્ન થઈએ તો ક્ષણિક હોય પ્રસન્નતા. કોઈ વસ્તુ આપણે જોઈતી હોય તો ક્ષણિક ચિત્ત પ્રસન્ન રહે. તમને કઈ સોનાની વસ્તુ જોઈતી હોય ને મળી જાય તો પ્રસન્ન થાય, ખોવાઈ જાય ત્યારે ચિત્ત પ્રસન્ન રહેવું જોઈએ ને. ત્યારે કેમ નથી રહેતું? ક્ષણિક પ્રસન્નતા, એક ક્ષણિક પ્રસન્નતા છે આવી. મોટા મોટા રાજા રજવાડાઓ અત્યારે મહેલો જુઓ, ખંડેર પડ્યા છે ને, બનાવ્યા હશે ત્યારે એને કેટલી આસક્તિ હશે એમાં. અત્યારે એની હાલત કેવી છે? એ પાછો આવે જોવે તો એ ખંડેરોને ઘણા બધા ખંડેરોમાં ભૂત છે, જો તમે જઈ પણ ન શકો. એ ભૂત થઈ ત્યાં રહેતા હોય બધા. એક કિલ્લો છે ખબર નહીં ક્યાંક છે, એકવાર એક આખી જાન અંદર ગઈ હતી તો એ પાછી જ નહીં આવી. પછી ક્યાંક અંદર ગુમ થઈ ગઈ, ગુમ થઈ ગઈ, પાછી જ આવી નથી ક્યારે.
એટલે આવું છે બધું. એટલે એ ભૂતિયા થઈ ગયા બધા. જો આસક્તિ રહી ગઈ એટલે એનો વાસ એમાં રહી ગયો. પછી ભૂત થઈને શું કરે? જે આવે એને મારે. વધારે પાપ કરે પછી ભૂત થઈને અહીંયા જીવતા પાપ કરતા ભૂત થઈને કોઈ વિશેષ પાપ કરે, એનાથી પણ વધારે પાપ કરે, બીજાને મારી મારીને. એટલે પ્રસન્ન ચિત્ત થઈ બ્રહ્મ સ્વરૂપ થઈ કોઈ વસ્તુનો શોક કરતો નથી તથા કોઈ વસ્તુને ઈચ્છતો નથી, ત્યારે એનું ચિત્ત છે એ ખરેખર પ્રસન્ન થાય. કે પ્રસન્નતાની એક વિચાર છે કે તેને શોક ચિંતા રહેતા નથી. એટલે અંતરમાં કોઈ શોક નથી કે ચિંતા નથી. એ જ પ્રસન્ન રહે. બીજા કોણ રહે? ચિંતા હોય પ્રસન્ન રહે કોઈ દિવસ? કે ન રહે. એટલે સંસારમાં એને ગમે એટલી હાનિ થાય, ગમે એ માહિક પદાર્થનો નાશ થાય, દેહના સંબંધી કદાચ મૂકીને ભયા જાય, તો પણ એ ક્યારેય શોક કરતો નથી. પણ જે બ્રહ્મરૂપ છે એ આપણને શોક થાય તો આપણે એમ સમજવું કે આપણે બ્રહ્મરૂપ ત્યાં નથી, આપણે જે દેહ ભાવ છે ને દેહમાં વર્તીએ છીએ. એટલે નાશવંત પદાર્થો પરિસ્થિતિ વ્યક્તિના બનવા બગડવાની જેની ઉપર કોઈ અસર થતી નથી. કારણ કે એનો આત્મા છે એ પરમાત્માને વિશે સ્થિર થઈ ચૂક્યો છે. શ્લોક સરસ છે, વિશેષ છે. આપણે આવતીકાલે લઈશું. સહજાનંદ સ્વામી મહારાજની શ્રી પટેલ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મમ વાસુદેવમ હરે માધવમ કેશવમ રામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની શ્રી પટેલ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ માધવમ કેશવમ રામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ